મારી ઘણી ભૂલ થઈ ગઈ માં. તમે શાંત થાવ મારી માં, રાજી થાવ, અમને માફ કરો મારી માં, ખંખેરીની ખોર લઈ લ્યો મારી માં. એ માતાના સુખડી શ્રીફળ ધરાવજો, હા માં, પગે લાગજો, હા માં, ખોળા નાખજો, હા માં, ઘડીક વાર 5 મિનિટ એની પાસે બેસજો હા માં, અને બરોબર હૃદયથી માફી માંગજો. હા માં. અને એનાથી 3 દિવસ થાય ને પછી એ ચાવણ માતાને તમે કરો ને 3 દિવસ જાય ને અને બરોબર 25 કિલોમીટર બાકી હોય ને 25 કિલોમીટર હા. અને ડોશી મળે રસ્તામાં તારી નજર એક થાય તો માજે કે અમૃતની માતા જોડે આવી હતી. હા મારી માં, હા માં, ધન તમારા અવતાર. અમૃત બાપાની મસાણી મેલડી માતની જય. ગયા રવિવારે મારી બીજી જ મેટર આવી હતી અને માતાજીએ મને કીધું હતું કે તું અહીંથી સીધો ઘરે જાજે અને ત્યાં શ્રીફળ સુખડી અને દીવો કરજે અને દીવામાં સાક્ષાત મારું રૂપ બતાવી તો માનજે કે હું તારી જોડે છું. ને એક પ્રમાણે હજી એક આપેલું હતું માતાજીએ કે તું ઘરે જાજે, તારા કબાટમાં પહેલું, બીજું અને ત્રીજા ખાનામાં સફેદ સાડી નીકળશે તો પહેલા, બીજા ને ત્રીજા ખાનામાં જ સફેદ કલરની સાડી નીકળી, જે સાડી હું જાતે લઈ આવ્યો છું. માતાજીનું આ કળિયુગમાં સાક્ષાત પ્રમાણ છે. મને માતાજીએ કીધું હતું પેલા 25 કિલોમીટરે એક ડોશીના સ્વરૂપમાં હું તમને દર્શન આપીશ અને માતાજીની અને મારી આંખ મળશે તો તારે માનવાનું કે હું તારી જોડે છું. અને બરાબર 26 કિલોમીટરે નહીં, 24 કિલોમીટરે નહીં, બરાબર 25 કિલોમીટરે રોડ ઉપર કાળા કપડાં પહેરેલા હતા માજીએ, 70 થી 75 વર્ષના માજી, અને ગળામાં કોફી કલરની માળા પહેરેલી હતી. પછી હું 10-15 કિલોમીટર આગળ જઈ અને પાછો માતાજીના દર્શન કરવા ગયો તો માતાજી અલોપ થઈ ગયા હતા એટલી જ વારમાં. ત્યારે થોડીક વાર અમે સ્તબ્ધ થઈ ગયા કે આવા હડાળ કળિયુગમાં માતાજીના સાક્ષાત પ્રમાણ છે. હે માં, અમારાથી કાંઈ ભૂલ થઈ હોય તો ક્ષમા યાચના કરું છું મારી માં, માફ કરી દે મારી માં. મારાથી, મારા પરિવારથી ઘણી ભૂલ થઈ છે મારી માં. મારી માં, મારી ઘણી ભૂલ થઈ ગઈ માં. હું ભૂલો પડ્યો મારી, ભૂલો પડ્યો મારી માં, ભૂલ થઈ ગઈ. મારા લીધે તમે દુઃખી થયા છો અને હું તમને દુઃખી કરીને હું દુઃખી થયો મારી માં. મારી ભૂલ થઈ ગઈ, મારે માફ કરે. તમે રાજી થાવ માં, તમારી ભક્તિ કરવી છે મારે. હવે મારે કાંઈ જોતું નથી, તમે રાજી થાવ મારી માં. મારી ભૂલ મને માફ કરી દે મારી માં. અહીંયા આવ્યા પછી મને સત્યનો માર્ગ જાણ્યો મારી માં, માફ કરી દે મારી માં. તમે રાજી થાવ મારી માં. તમારી ભક્તિ કરવી છે, તમારા દીવા કરવા છે મારી માં. મારે પેઢીમાં તમારા દીવા થાય, મને ક્ષમા કરી દે મારી માં, ક્ષમા કરી દે મારી માં. રાજી થાવ તમે મારી માં.